सहगण रघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्यदेवम् श्रीराधा कृष्णपादान् सहगणललिता श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिन्धु दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमोऽस्तु ते तप्त काञ्चन गौरङ्गी श्रीराधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामी इति नामिने नमस्ते सरस्वती देवीं गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात् देशतारिणि जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण हरे कृष्णा दीप्ति माता जी। धन्यवाद दीप्ति माता जी। हरे कृष्णा सर्वे ने। शिला प्रभुपाद की जय। श्री राधा गोविंद प्रणाम। हरे कृष्णा रेखा माता जी। हरे कृष्णा अमृष्णा प्रभु जी। हरे कृष्णा किरण माता जी। हरे कृष्णा अक्षय प्रभु जी। हरे कृष्ण। हरे कृष्णा महेश प्रभु जी। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण। ઓકે, તો આજે આપણે લેશું શ્રીમદ ભગવદ્ ગીતાનો 11મો અધ્યાય, જેનું નામ છે વિશ્વરૂપ દર્શન. આ અધ્યાયમાં ભગવાન આપણને અર્જુન જ્યારે વિનંતી કરે છે ત્યારે ભગવાન પોતાનું વિશ્વરૂપ દર્શન આપણને દેખાડે છે. તો આપણે પણ જે પ્રમાણે અર્જુનને દિવ્ય ચક્ષુ પ્રદાન થયેલા હતા, આપણી પાસે તો દિવ્ય ચક્ષુ છે નહીં, પણ આપણે આપણા અંતર ચક્ષુ દ્વારા ભગવાનનું વિશ્વરૂપ દર્શન જે પ્રમાણે અર્જુનના શબ્દો દ્વારા અને સંજયના શબ્દો દ્વારા વર્ણવવામાં આવેલું છે, આપણે એની અનુભૂતિ કરવાની કોશિશ કરશું. તો આ અધ્યાય અર્જુનના કોઈ પ્રશ્ન દ્વારા શરૂ નથી થતો. ભગવાન આગળ જણાવતા આપણને કહે છે, તો ચોથા શ્લોકમાં ભગવાન કહે છે કે હે પ્રભુ, અર્જુન કહે છે, હે યોગેશ્વર, જો હું આપને આપના વિશ્વરૂપના દર્શનનો અધિકારી લાગતો હોઉં તો કૃપા કરીને મને આપના અનંત વિશ્વરૂપના દર્શન આપો. એટલે કે અર્જુન પ્રશ્ન નથી મૂકતો, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણને અર્જુન એક યાચિકા કરે છે, દરખાસ્ત કરે છે, અથવા તો વિનંતી કરે છે. શેની વિનંતી કરે છે કે જો આપને વિનમ્ર ભાવે બહુ સરસ રીતે વિનંતી કરે છે ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, જો હું આપને આપના વિશ્વરૂપના દર્શનનો અધિકારી લાગતો હોઉં, એટલે કે જો આપ મને લાયક સમજતા હો તો કૃપા કરીને મને આપના અનંત વિશ્વરૂપના દર્શન આપો. હવે અર્જુનને વિશ્વરૂપ દર્શન જોવાની ઈચ્છા ક્યાંથી થાય છે, એના સંદર્ભમાં આપણે ગઈકાલે જે આપણો 10મો અધ્યાય કમ્પ્લીટ કરેલો વિભૂતિ યોગ, એમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણ અંતમાં આપણને છેલ્લે શું જણાવે છે, તો છેલ્લા શ્લોકમાં ભગવાન કહે છે, 42મા શ્લોકમાં ભગવાન કહે છે કે પરંતુ હે અર્જુન, આ સર્વ વિગતવાર જ્ઞાનની શી જરૂર છે? હું તો મારા એક અંશ માત્રથી આ સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને તેને ધારણ કરું છું. એટલે કે ભગવાને જે પોતાની વિભૂતિઓ વર્ણવી, 19 થી લઈને 39મા શ્લોક સુધી ભગવાન જે પોતાની અલગ અલગ વિભૂતિઓ વર્ણવે છે અને કહે છે કે બધી જગ્યાએ હું આવી રીતે રહેલો છું, આવી રીતે મારી હાજરી છે અને બધી જગ્યાએ હું વ્યાપક છું.
અને પછી અંતમાં ભગવાન કહે છે કે આ તો એક મારા અંશ માત્રથી છે, એટલે કે એક સ્ફુલિંગ માત્રથી અને એક અંશ રૂપે આ બધું ચીજો બધું વ્યાપક થયેલી છે અથવા તો બધું સર્જનમાં પામેલું છે. તો હવે અર્જુનને ઈચ્છા થાય છે કે જો આ ભગવાનનો એક અંશ માત્ર છે તો ભગવાનનું આખું રૂપ કેવું હશે, ભગવાનની આખું વિશ્વરૂપ દર્શનમાં શું શું સમાયેલું હશે, એમાં હજી શું શું હશે. એટલે કે આવી રીતે અર્જુનને જિજ્ઞાસા થાય છે. એટલે કે અર્જુન ભગવાનને પોતાની વિનંતી રૂપમાં કહે છે કે મને આપના વિશ્વરૂપના દર્શન દેખાડો. આના સંદર્ભમાં આપણે એક દાખલો લઈએ. માની લો કોઈક આપણે દુકાનમાં શોપિંગ કરવા જઈએ આપણે, ત્યારે શું હોય, જેમ કે માની લો કોઈ માતાજી આપણે સાડીની દુકાનમાં ગયા અને દુકાનદાર શું કહે કે ભાઈ મારી પાસે તો બધી ટાઈપની વેરાયટી છે, તમે જે કહો તમને હું બધું દેખાડી શકું. મારી પાસે પાર્ટી વિયર છે, મારી પાસે ઘરમાં પહેરવાના સાડલા છે, મારી પાસે લગ્નમાં પહેરવાના સેલા છે, પાનેતર છે, ઘરચોળું છે, સિલ્કની સાડી છે, કોટનની સાડી છે, જોર્જેટની સાડી છે, બધી એવી રીતે બધું કહે. ત્યારે આપણે શું કહીએ કે માતાજી શું કહે કે ભાઈ ઠીક છે, ચાલો મને દેખાડો. એટલે કે આવી રીતે ભગવાન જ્યારે કીધું કે આ બધું તો એક અંશ માત્રથી બધું સર્જાયેલું છે અને બધું પ્રગટ થયેલું છે, તો પછી અર્જુનને જોવાની ઈચ્છા થાય છે કે ભાઈ ભગવાનનું વિશ્વરૂપ દર્શન કેવું હશે. એટલે કે આવી રીતે ભગવાનને પણ એ વિનંતી કરે છે, દરખાસ્ત મૂકે છે અને ભગવાનને કહે છે કે આપના મને અધિકારી લાગતો હોવ તો મને આપના એ વિશ્વરૂપ દર્શન દેખાડો. હવે ભગવાન જે વિશ્વરૂપ દર્શન દેખાડવાનું શરૂઆત કરે છે તો ભગવાન આપણે જોઈએ કે ભાઈ તરત ને તરત આપણને કહી શકીએ કે ભાઈ પોતાનું વિશ્વ જેવી અર્જુન દરખાસ્ત મૂકે છે તરત પછી 5મા શ્લોકથી ભગવાન પોતાનું વિશ્વરૂપ દર્શન દેખાડવાની શરૂઆત કરી દે છે. તો આના સંદર્ભમાં આપણે શું જાણીએ કે ભાઈ ભગવાનનું વિશ્વરૂપ દર્શન હતું, અર્જુને ભગવાનની વિનંતી કરી અને ભગવાને પણ એનું વિશ્વરૂપ દર્શન દેખાડ્યું. અને ત્યારે અર્જુનને જે વિશ્વરૂપ દર્શન થયેલું હતું એ જ્યારે દૂર બેઠેલા ધૃતરાષ્ટ્ર હતા, જેને આપણે આંખો નહોતી પણ સંજયના દિવ્ય ચક્ષુ દ્વારા ત્યાં આંખે દેખનો અહેવાલ સાંભળતા હતા. એટલે કે ધૃતરાષ્ટ્ર પણ આ રીતે વગર આંખોએ પણ સંજયના દિવ્ય આંખો દ્વારા પોતાનું શ્રી કૃષ્ણનું વિશ્વરૂપ દર્શન પોતે જોવે છે. એટલે કે ત્યાં જે હાજર નહોતા એને દેખાડવા માટે પણ ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું વિશ્વરૂપ દર્શન દેખાડે છે. બીજું કારણરૂપ. અને ત્રીજું કારણ એ રૂપ છે કે ભાઈ આપણા માટે આજના યુગમાં માની લો ઘણા લોકો એવા કહે ને કે ભાઈ પાખંડી લોકો હોય કે ભાઈ પોતાને ભગવાન માનતા હોય અથવા તો ભગવાનના રૂપમાં પોતે પ્રગટ કરવા માટે પોતાની ઈચ્છા ધરાવતા હોય. તો આવી રીતે એ લોકોને પણ આપણે કહી શકીએ કે જેમ ભગવાને પોતાનું ષડ ઐશ્વર્ય પોતાનું રૂપ દેખાડ્યું એવી રીતે તમે પણ મને તમારું વિશ્વરૂપ દર્શન દેખાડો, કે જેથી કરીને આપણને એમાં વિશ્વાસ બેસી શકે. હાલાકી કોઈ આવું દેખાડી ન શકે, પણ જે આવા પાખંડી હોય એ લોકોનો પડદો ફાશ કરવા માટે આપણે પણ આવી કોઈકને વિનંતી કરી શકીએ, જે પ્રમાણે અર્જુને વિનંતી કરી. તો આપણને ખબર પડી જાય કે ભાઈ દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય આપણે. હવે જ્યારે ભગવાન આવી રીતે વિશ્વરૂપ દર્શન દેખાડવાનું શરૂ કરે છે તો 7મા શ્લોકમાં અર્જુનને કહે છે કે હે અર્જુન, તું જે કંઈ જોવા ઈચ્છે છે તે હમણાં જ મારા આ દેહમાં જો. એટલે કે ભગવાનને જ્યારે અર્જુને વિનંતી કરી ત્યારે ભગવાન એમ ન કીધું ઊભો ખમી જા, આ અત્યારે યુદ્ધભૂમિ છે, હું તને અહીંયા વિશ્વરૂપ દર્શન નહીં દેખાડું, મારે આ બીજી જગ્યાએ જવું પડશે, અહીંયા જવું પડશે ત્યારે હું તને વિશ્વરૂપ દર્શન દેખાડીશ. ભગવાને એ સ્થાનમાં એ જ જગ્યાએ પણ કીધું કે પોતાના દેહમાં જ પોતાનું ભગવાનનું પોતાનું વિશ્વરૂપ દર્શન પોતે દેખાડે છે. એટલે કે આ રીતે આપણે એક સરસ મજાની આપણે કહી શકીએ કે આપણે હકીકત પ્રસ્થાપિત થાય છે કે ભગવાનને જે પોતાનું વિશ્વરૂપ દર્શન દેખાડ્યું હતું એને એ ક્ષણથી ભગવાને પોતાનું દેખાડવાનું શરૂ કરી દીધું અને પોતાના દેહમાં જ બધું દેખાડેલું હતું. પછી કહે છે તું અત્યારે અને ભવિષ્યમાં પણ જે જોવા ઈચ્છતો હોય તે સર્વ આ વિશ્વરૂપમાં જોઈ શકીશ. એટલે કે અર્જુનને કહે છે કે ભાઈ ખાલી વર્તમાન નહીં પણ તને ભવિષ્ય પણ આ વિશ્વરૂપ દર્શનમાં દેખાશે. અહીં એક જ સ્થાનમાં સ્થાવર અને જંગમ બધું સંપૂર્ણપણે અવસ્થિત છે. એટલે કે જે પ્રમાણે ભગવાને કીધું કે આ દેહમાં જો, અને એ પણ કીધું કે આ જ જગ્યામાં તને સ્થાવર અને જંગમ એટલે કે મૂવિંગ, નોન મૂવિંગ, લિવિંગ, નોન લિવિંગ બધી ચીજો તને આ દેહમાં દેખાશે. એટલે કે ભગવાને પણ ત્યારે કોઈ બીજી જગ્યાએ નહોતું જવું પડ્યું. આજે જેમ કે આપણે ઓલો દાખલો લીધો ને કે ભાઈ કોઈ દુકાનમાં આપણે જઈએ શોપિંગ કરવા, ત્યારે કહીએ ને કે ભાઈ ચાલો મને દેખાડો, ત્યારે દુકાનદાર ઘણી વાર શું કે ભાઈ અત્યારે મારી પાસે અત્યારે અહીંયા આટલો માલ છે, બાકી મારો ગોડાઉનમાં છે, શોરૂમમાં આટલો છે, ઓલી બીજી જગ્યાએ છે, આ જગ્યાએ છે. એવી રીતે ભગવાને પણ ક્યાં બીજી જગ્યાએ જવું નહોતું પડ્યું. ભગવાને કીધું કે તારે ભવિષ્યમાં બી જોવું એ પણ અહીંયા જો, સ્થાવર જંગમ જોવું એ પણ અહીંયા જો, અને બીજું જે કાંઈ પણ તને જોવાની ઈચ્છા હોય બધું તને અત્યારે આ જ જગ્યાએ મારા દેહમાં તને બધું દેખાશે. આવી રીતે ભગવાન કહે છે. પણ હવે જ્યારે ભગવાન અર્જુનને આવી રીતે વિશ્વરૂપ દર્શન દેખાડવાનું શરૂ કરી દીધું હતું પણ અર્જુનને તો કંઈ દેખાતું નથી. અર્જુન તો આંખો મીચે છે. તો પછી હવે ભગવાન શું કરે છે, અર્જુનને 8મા શ્લોકમાં કહે છે પરંતુ તું મને તારી આ વર્તમાન આંખે જોઈ શકીશ નહીં.
એટલે કે આપણી જે નરી આંખો જે છે અથવા તો જે ભૌતિક દુનિયાની આંખો છે એ આંખો દ્વારા ભગવાનના વિશ્વરૂપના દર્શન થાય નહીં આપણને. એટલા માટે કહે છે કે તને હું હવે દિવ્ય નેત્રો આપું છું અને હવે તું મારા યોગ ઐશ્વર્યને જો. એટલે કે જ્યારે પછી ભગવાન અર્જુનને આ રીતે દિવ્ય નેત્રો પ્રદાન કરે છે ત્યાર પછી અર્જુનને પણ ભગવાનનું વિશ્વરૂપ દર્શન દેખાવાનું શરૂ થાય છે. પણ ઇન ધ મીન ટાઈમ શું આપણે સંજયને તો ઓલરેડી દિવ્ય ચક્ષુ હતા અને ભગવાને જ્યારે 5મા શ્લોકથી દિવ્ય વિશ્વરૂપ દર્શન દેખાડવાનું શરૂ કરી દીધું તો આપણે કહી શકીએ કે સૌથી પહેલા જે છે આપણે સંજયે ભગવાનનું વિશ્વરૂપ દર્શન જોયું. અર્જુનને દેખાય એની પહેલા પણ સંજયને ત્યાં દેખાવાનું શરૂ થઈ ગયું હતું અને એ પ્રમાણે સંજય પણ વર્ણવવાનું બી શરૂ કરી દે છે. તો હવે પહેલા આપણે સંજયના શબ્દો દ્વારા સાંભળશું કે સંજય એ વિશ્વરૂપ દર્શનમાં શું શું જોતો હતો. તો પછી હવે આમાં કહે છે 10મા અને 11મા શ્લોકમાં અર્જુને તે, એટલે કે આ કોણ બોલે છે તો કે સંજય બોલે છે અને કોને કહે છે તો કે ધૃતરાષ્ટ્ર મહારાજને કહે છે. અને એ જે જોવે છે એ અર્જુન પણ જ્યારે જોઈ રહ્યો હતો એવી રીતે પોતે વર્ણવે છે. એટલે કે અર્જુને તે વિશ્વરૂપમાં અસંખ્ય મુખ, અસંખ્ય નેત્ર તથા અસંખ્ય આશ્ચર્યમય દ્રશ્યો જોયા. આ રૂપ અનેક દિવ્ય આભૂષણોથી અલંકૃત હતા અને દિવ્ય શસ્ત્રોથી સજ્જ હતું. એટલે કે ડેફિનેટલી જ્યારે ભગવાને અર્જુનને કીધું કે તારે જે જોવું હોય તો બધું અહીંયા જો, એટલે કે અર્જુન પણ ત્યારે બધું જોઈ રહ્યો હતો અને એને અસંખ્ય મુખો, એટલે કે ભાઈ ભગવાનમાં બધા એને દેવી દેવતાઓ, બધા 84 લાખ ટાઈપના જીવો, બધાના મુખો એને ત્યાં દેખાઈ રહ્યા છે. અને બધા મુખોમાં આપણે જોઈ શકીએ કે 2 નેત્રો હોય તો બધાને 2 મલ્ટીપ્લાય કરીએ આપણે, એવા અસંખ્ય મુખની સાથે સાથે અસંખ્ય નેત્રો અને અસંખ્ય આશ્ચર્યમય દ્રશ્યોમાં પણ દેખાય છે. અને ત્યારે આપણે જાણીએ છીએ કે બધા દેવી દેવતાઓ પણ શું અલગ અલગ આભૂષણોથી પોતે અલંકૃત હોય. એટલે કે એ લોકોના જે વસ્ત્રો હોય, એ લોકોની જે દિવ્ય માળા હોય, એ લોકોના જે વિલેપન વાળા સુગંધી વાળા જે દ્રવ્યો એ લોકોએ કરેલા હોય, પોતે કે ને કે આપણે કોઈ નારી હોય કેવી રીતે બધો મેકઅપ ને બધું કરે, કેવી રીતે બધું લગાડેલું હોય, આપણે લાલી, લિપસ્ટિક, મેકઅપ આ બધું, તો આપણે પણ જોઈ શકીએ છીએ કે બધા જે દેવી દેવતાઓ હોય આપણે એ બધા પણ શું છે આવી રીતે શણગારેલા હોય. આપણે પણ જ્યારે ભગવાનનો આપણા ઘરમાં શૃંગાર ને બધું કરતા હોઈએ ત્યારે બધી રીતનો કેવો શૃંગાર કરતા હોઈએ, ભગવાનને અલગ અલગ ટાઈપના વાઘા પહેરાવીએ, ભગવાનને કુંડળ પહેરાવીએ, ભગવાનને આપણે બાજુબંધ પહેરાવીએ, આવી રીતે બધું પહેરાવીને આપણે ભગવાનને આપણે સરસ રીતે સજારીએ, એને કે શણગારીએ અને સજાવીએ બી. તો આવી જ રીતે પણ અર્જુનને પણ બધા અલગ અલગ આભૂષણો અને અલગ અલગ શસ્ત્રો પણ જોવા મળે છે. કારણ કે શસ્ત્રો શું કામે તો કે ભાઈ આપણા દેવી દેવતાઓને બધામાં તમે જોજો બધાના હાથમાં કોઈક ને કોઈક શસ્ત્ર હોય છે અને સાથે સાથે એ લોકોનું પોતાનું કોઈક ને કોઈક વાહન પણ હોય છે. એ વાહન પણ શું કોઈ પશુના રૂપમાં હોય છે. આ બધું જે છે ત્યારે અર્જુનને દેખાય છે અને તે દૈવી માળાઓ તથા વસ્ત્રથી શોભતું હતું અને અનેક સુગંધી દ્રવ્યોના વિલેપન વાળું હતું. એટલે કે આના દ્વારા આપણે સમજી શકીએ છીએ કે સંજય જે ત્યાં દૂર બેઠો હતો હસ્તિનાપુરમાં અને આ કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિમાં જ્યારે ભગવાન પોતાનું વિશ્વરૂપ દર્શન દેખાડે છે, એને જ્યારે પોતાના દિવ્ય ચક્ષુ જ્યારે દ્વારા પોતે જોઈ રહ્યો હતો ત્યારે આપણે સમજી શકીએ કે ખાલી એની પાસે દિવ્ય ચક્ષુ નહોતા પણ બધી ઇન્દ્રિયો પણ એની દિવ્ય હતી આપણે કહી શકીએ. કારણ કે આપણે જ્યારે પહેલા અધ્યાયમાં જોયું ને કે બધા શંખનાદ પણ સંજય સાંભળી શકે છે અને અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ સંજય શું વર્ણવે છે કે ભાઈ વિલેપન દ્રવ્ય, સુગંધી દ્રવ્યો વાળો, એટલે કે સૂંઘી બી શકતો હતો અને અનુભવી બી શકતો હતો. કારણ કે પહેલા અધ્યાયમાં જ સંજય શું વર્ણવે છે, કૌરવોના હૃદયોને વિદીર્ણ કર્યા જ્યારે અલગ અલગ પાંડવોના બધાના શંખનાદ થયા અને ભગવાન શ્રી કૃષ્ણના શંખનાદ થયા ત્યારે. એટલે કે એના દિવ્ય ચક્ષુ હતા, સાથે સાથે એના દિવ્ય કાન હતા, દિવ્ય આપણે કહી શકીએ કે બી નાક હતું અને દિવ્ય અનુભૂતિ બી હતી આપણે. એટલે કે બધી ઇન્દ્રિયો એની ત્યારે દિવ્ય હતી અને કે છે આગળ વર્ણવતા બધું જ આશ્ચર્યમય, તેજમય, અસીમ, એટલે કે જેની કોઈ સીમા જ નહોતી ત્યારે, તથા સર્વવ્યાપક હતું. એટલે બધી જગ્યાએ એવું નહીં કે ખાલી એક પર્ટિક્યુલર ઈ જગ્યામાં ત્યારે ભગવાનનું વિશ્વરૂપ દર્શન દેખાય છે, પણ અર્જુન જ્યાં જોવે ત્યાં, આગળ પાછળ, ઉપર નીચે, જમણી બાજુ, ડાબી બાજુ, ગમે ત્યાં બધી જગ્યાએ નામ વિશ્વરૂપ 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 દર્શન બધું દેખાય છે. એટલે કે બધી જગ્યાએ વ્યાપક હતું. હવે પછી આગળ વર્ણવે છે, હજી સંજયના શબ્દો આવે છે. આપણે તો 12મા શ્લોકમાં એક સરસ મજાની તો 12મા શ્લોકમાં કહે છે, આકાશમાં જો હજારો સૂર્ય એક જ સમયે એક સાથે ઉદય પામે, 1 નહીં, 2 નહીં, 10 નહીં, 50 નહીં, 100 નહીં, પણ એવા હજારો સૂર્ય જો એક જ સાથે એક પર્ટિક્યુલર ટાઈમ ઉપર જો ઉદય પામે અથવા ઉગે તો તેમનો પ્રકાશ કદાચ પરમ પુરુષોત્તમના વિશ્વરૂપના દેદીપ્યમાન તેજ સમાન થઈ શકે. એટલે કે ભગવાનનું ત્યારે જે વિશ્વરૂપ દર્શનનું જે તેજ હતું એટલું બધું આપણે
તેજોમય હતું કે ભાઈ એની કમ્પેરિઝન અહીંયા સંજય વર્ણવે છે કે ભાઈ આવા એક સાથે હજારો ના હજારો સૂર્ય ઉગે તો કદાચ એનું પણ તેજ છે ભગવાન વિશ્વના વિશ્વરૂપના દર્શનના તેજોમય સામે કદાચ ઝાંખું પડી જાય. એટલે કે આવી રીતે સંજય વર્ણવે છે કે કેટલું તેજમય હતું. હવે પછી આગળ કહે છે કે અર્જુને કહ્યું, હવે આપણે અર્જુનના શબ્દો દ્વારા સમજીએ કે ભાઈ ભગવાનનું વિશ્વરૂપ દર્શન કેવું હતું. આપણે તો 15મા શ્લોકમાં અર્જુને કહ્યું, હે ભગવાન કૃષ્ણ, હું આપના દેહમાં સર્વ દેવોને તથા અન્ય વિવિધ જીવોને એકત્ર થયેલા જોઈ રહ્યો છું. અહીંયા આપણને જો કેટલી બધી સરસ મજાની સામ્યતા જોવા મળે છે સંજયના શબ્દોમાં અને અર્જુનના શબ્દોમાં. સંજયના શબ્દોમાં ત્યારે એણે શું કીધું કે સંજય ત્યારે અસંખ્ય મુખો, અસંખ્ય નેત્રો અને અસંખ્ય બધા આશ્ચર્યમય બધું ચીજો જોયું. તો અસંખ્ય મુખો ત્યારે અર્જુનના શેના જોઈ રહ્યો હતો અર્જુન? તો કે બધા આવી રીતે દેવી દેવતાઓના જોઈ રહ્યો હતો. અને અન્ય વિવિધ જીવોને, એટલે કે ખાલી આપણે દેવી દેવતાઓ નહીં પણ અસંખ્ય મુખોમાં આપણે કહી શકીએ કે 84 લાખ ટાઈપના યોનિઓ, બધાના અલગ અલગ ટાઈપના મુખો હોય. આપણા એવન દેવી દેવતાઓના પણ ઘણાના મુખો અલગ અલગ ટાઈપના હોય છે. તો એ બધું ત્યાં એક જ જગ્યાએ એક સાથે ત્યાં જોઈ રહ્યો હતો. અને હું કમળના આસન પર બિરાજમાન બ્રહ્માજીને તેમજ શિવજીને તથા સર્વ ઋષિઓ અને દિવ્ય સર્પોને જોઈ રહ્યો છું. એટલે કે બ્રહ્માજી અને શિવજીને પણ ભગવાન વિશ્વરૂપના દર્શનમાં પોતે સમાયેલા છે. આ આપણને કેવી રીતે પુરવાર થઈ શકે? તો જો 10મા અધ્યાયમાં ભગવાને શું કીધું હતું કે બધા દેવી દેવતાઓ અને ઋષિઓનો બધાનો સ્ત્રોત હું છું અને એ લોકો પણ મારા વિશે સંપૂર્ણ રીતે જાણતા નથી. તો આ રીતે આપણે સમજી શકીએ છીએ કે ભાઈ બધા દેવી દેવતાઓ, બ્રહ્માજી અને શિવજી પણ ભગવાનના વિશ્વરૂપમાં સમાયેલા છે. અને સાથે સાથે સર્વ ઋષિઓ એટલે કે આપણે ત્યારે જાણ્યું હતું ને સપ્ત ઋષિઓનો, અને દિવ્ય સર્પો. એટલે કે દિવ્ય સર્પો એટલે ક્યાં સર્પો? કોણ કહેશે મને? આપણે ગઈકાલે ચોથા અધ્યાયમાં થોડું ઘણું 10મા અધ્યાયમાં જાણ્યા હતા. અનંત, વાસુકી નાગ, અનંત નાગ, વાસુકી નાગ, શેષ નાગ, આ બધા કાલિયા શું નાગ. છે? આ બધા દિવ્ય સર્પો છે. તો આ રીતે ભગવાનના જે વિશ્વરૂપ દર્શનમાં અર્જુન જે નિહાળી રહ્યો હતો એ પ્રમાણે વર્ણન કરવામાં આવેલું છે. હજી આગળ અર્જુન શું જોઈ રહ્યો હતો? તો કે છે કે આપના સ્વરૂપનું દર્શન કરવું દુષ્કર છે, કારણ કે તેનું દેદીપ્યમાન તેજ પ્રજ્વલિત અગ્નિ અથવા સૂર્યના અગાધ પ્રકાશની જેમ સર્વવ્યાપી છે. તો જે પ્રમાણે સંજય કમ્પેરિઝન આપી કે એક સાથે હજારો સૂર્ય આકાશમાં ઉગે તો એનું તેજ પણ કદાચ આપના દેદીપ્ય એમ કહે ને કે વિશ્વ દર્શનના તેજ સામે ઝાંખું પડે. તેવી જ રીતે અર્જુન પણ એ મોરોલેસ સેમ કમ્પેરિઝન આપે છે. એ પણ શું કહે છે કે ભાઈ આવી રીતે પ્રજ્વલિત અગ્નિ અને સૂર્યના અગાધ પ્રકાશની જેમ સર્વવ્યાપી છે. બધી જગ્યાએ ભગવાનનું વિશ્વરૂપ દર્શન થાય છે અથવા નિહાળે છે. તેમ છતાં અનેક મુકટો, ગદાઓ તથા ચક્રોથી વિભૂષિત એવા તેજસ્વી સ્વરૂપનું હું દર્શન કરું છું. શું કામે કરી રહ્યો હતો? કારણ કે ભગવાને પણ એને દિવ્ય ચક્ષુ પ્રદાન કરેલા હતા. હવે પછી આગળ વર્ણવતા કહે છે તો 19મા શ્લોકમાં કહે છે, આપ આદિ મધ્ય તથા અંતથી રહિત છો. એટલે કે બધી જગ્યાએ જ્યારે ભગવાનનું વિશ્વરૂપ દર્શન એને દેખાતું હતું ત્યારે એને સમજાતું નહોતું કે આમાં શરૂઆત ક્યાં છે, મિડલ પોઈન્ટ ક્યાં છે, અંત ક્યાં છે. કારણ કે બધી 10 દિશાઓમાં એને ભગવાનના વિશ્વરૂપ દર્શન થતા હતા. આપણે જેમ કે માની લો કોઈ મ્યુઝિયમ, બહુ મોટા મ્યુઝિયમમાં જઈએ આપણે એન્ટ્રી ટિકિટ કપાવીએ ત્યારે આપણને શું ગાઈડ મેપ આપવામાં આવે. ગાઈડ મેપમાં આપણને શું કે ભાઈ તમે અહીંયાથી શરૂઆત કરો અને આગળ તમે એરો જેમ વધતો હોય એ પ્રમાણે તમે વધશો તો તમે લાસ્ટમાં એક્ઝિટ ગેટથી નીકળી જશો. આમાં તો અર્જુનને એવું કંઈ દેખાતું જ નથી કે મારે શરૂઆત ક્યાંથી કરવી, મિડલ ક્યાં છે, એન્ડ ક્યાં છે. કારણ કે જ્યાં જોવે ત્યાં બધે જ એને વિશ્વરૂપ દર્શન જ દેખાય છે. એટલા માટે કહે છે કે આદિ મધ્ય તથા અંતથી રહિત છો. અને ડેફિનેટલી ભગવાનનો આદિ પણ નથી. ભગવાન આપણને ગઈકાલ અધ્યાયમાં જ સમજાવ્યું કે ભાઈ ભગવાનનો આદિ નથી, એટલે કે ભગવાન બધા કારણોના કારણ છે. ભગવાન બધી ચીજના સ્ત્રોત છે, પણ ભગવાનનું કારણ અને ભગવાનનો ક્યાંથી આપણે થયા ઉદ્ગમ એ આપણને ક્યાંય મળે નહીં. એટલે કે ભગવાન જ આપણે સ્ટાર્ટિંગ પોઈન્ટ છે, એટલે કે આદિ છે. અને મધ્ય અને અંત પણ આપણે સમજાતા કે ભાઈ આપણા સંદર્ભમાં પણ આપણી જે આત્મા જે છે એની યાત્રા તો નિરંતર ચાલતી જ રહેવાની છે. એનો ક્યારેય અંત નથી આવવાનો, કારણ કે આત્માનો કદી વિનાશ થતો નથી. પછી કે છે આપ અપાર મહિમાશાળી છો, આપની ભુજાઓ અગણિત છે અને તથા સૂર્ય તથા ચંદ્ર આપની આંખો છે. એટલે કે ભગવાનની આંખો સૂર્ય અને ચંદ્રની સાથે કમ્પેર કરે છે, કારણ કે સૂર્ય જેવો ભગવાન આપણને પ્રકાશ આપે છે, અજવાળું આપે છે, અને ચંદ્ર જેવું ભગવાન આપણને છાંયો આપે છે અને શીતળતા આપે છે. આ બધું શું થાય છે? ભગવાનમાંથી જ આપણને મળે છે. હું આપના મુખમાંથી પ્રજ્વલિત અગ્નિ નીકળતો તથા આપના તેજથી આ સંપૂર્ણ બ્રહ્માંડને તપતું જોઈ રહ્યો છું. આપણે જોઈ શકીએ છીએ કે આપણા એકમાત્ર જો સ્ત્રોત હોય આપણે પ્રકાશનો તો એ આપણને સૂર્ય જ છે. સૂર્ય સિવાય આપણને બીજે ક્યાંયથી આપણને
પ્રકાશ ન મળી શકે અથવા તો અજવાળું ન મળી શકે. એ જ ભગવાન આપણને અહીંયા અર્જુન વર્ણવે છે કે ભાઈ આખા બ્રહ્માંડને તમે તપતું જોઈ રહ્યો છો. પછી હજી આગળ વર્ણવે છે 20મા શ્લોકમાં કહે છે આપ કેવળ એક છો, તેમ છતાં આપ આકાશ તથા સર્વલોક તેમજ તેમની વચ્ચે રહેલા સમગ્ર અવકાશમાં વ્યાપેલા છો. એટલે કે અર્જુન જ્યારે જોતો હતો ત્યારે વિશ્વરૂપ દર્શન, ત્યારે ડેફિનેટલી બધી જગ્યાએ તો એની ભગવાનનું વિશ્વરૂપ દર્શન જ દેખાય છે. પણ અહીંયા જે વર્ણવે છે અર્જુન, એ કહે છે કે આકાશ જેટલા આપણે ટચ કરે છે ત્યાં સુધી એને ભગવાનની ઈ હાઈટ દેખાય છે. એટલે કે છે આ બધું જ એક જ રૂપમાં, એમ નથી કે ભગવાનનું જે વિશ્વરૂપ દર્શન છે વિભક્ત થયેલું છે અથવા ડિવાઇડેડ પાર્ટમાં છે. એટલે કે નીચે પાતાળ લોકથી લઈને ઉપરના બધા સ્વર્ગલોક અને બધા એના ઉપર પણ બધા જે દેવલોક ને બધા જે ભગવાનનું લોક આવેલું છે ત્યાં સુધીમાં એક રૂપમાં ભગવાન, એટલે કે સિંગલ પીસમાં ભગવાન રહેલા છે. એટલા માટે કહે છે કે આકાશ તથા સર્વલોક, આમાં પાતાળ લોક બી આવી ગયા અને ઉચ્ચતર અથવા સ્વર્ગલોક બી આવી ગયા, અને એમાં બધામાં વચ્ચે ભગવાન એક સિંગલ પીસ તરીકે ત્યાં ઉભેલા છે. કારણ કે ભગવાને શું કીધું, તને આ દેહમાં જ મારું વિશ્વરૂપ દર્શન દેખાશે. ઓકે, હરે કૃષ્ણ. કીર્તિ માતાજી. હે મહાત્મા, આપના આ વિસ્મયજનક તથા ઉગ્ર રૂપને જોઈ બધા લોક ભયભીત થાય છે. એટલે કે ભાઈ બધા લોકોએ પણ પહેલી વાર આવી રીતે ભગવાનનું વિશ્વરૂપ દર્શન નિહાળ્યું હતું. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ પહેલા આપણે કહી શકીએ કે કોઈ પોતાનું વિશ્વરૂપ દર્શન નહોતું દેખાડ્યું. ઇવન અલગ અલગ અવતારોમાં પણ ભગવાન જ્યારે પ્રગટ થયા હતા ત્યારે પણ આપણે કહી શકીએ કે ભગવાને પોતાનું વિશ્વરૂપ દર્શન આવી રીતે ક્યાંય પોતે દેખાડ્યું નથી. એટલા માટે એ લોકો પણ જે બધા લોકમાં જે આપણે દેવી દેવતાઓ અને પાતાળ લોકમાં જે બધા અસુર લોકો જે છે એ લોકો થોડા બધા ભયભીત થાય છે અને દેવતાઓ લોકો ખુશ થાય છે. એ આપણે આગળ અર્જુનના શબ્દો દ્વારા સાંભળશું. હવે પછી આગળ કહે છે કે હે સર્વવ્યાપી વિષ્ણુ, આકાશને સ્પર્શતા અને અનેક તેજસ્વી રંગથી શોભતા આપને આપના વિશ્વરિત મુખોને તથા આપના અત્યંત જ્યોતિર્મય આંખોને જોતા જ મારું ચિત્ત ભયથી વિગ્રહ થયું છે. એટલે કે આ રીતે ભગવાનને જ્યારે જોવે છે અને 14 લોકમાં ભગવાન છવાયેલા છે, ભગવાનનું વિશ્વરૂપ દર્શન છવાયેલું છે, અને એ જે ભગવાનનું વિશ્વરૂપ દર્શન હતું આપણે કહી શકીએ કે એ પણ બ્લેક એન્ડ વ્હાઇટ નહોતું. કારણ કે અહીંયા જો અર્જુનના શબ્દો દ્વારા જે શું કહે છે, તેજસ્વી રંગથી શોભતા, એટલે કે બહુ કલરફુલ હતું અથવા તો મલ્ટી કલરફુલ હતું. આપણે બધા ટાઈપના કલરો એમાં અર્જુન જોઈ રહ્યો હતો. અને હવે જ્યારે અર્જુન પર થોડા ભયથી ચિત્તથી વિગ્રહ થાય છે, એટલા માટે કહે છે આથી હું મારું ચિત્ત ના ધૈર્ય કે શાંતિને હવે જાળવી શકું તેમ નથી. એટલે કે ભગવાનનું આવી રીતે જ્યારે વિશ્વરૂપ દર્શન પોતાની ઈચ્છા હતી ભગવાને વિનંતી કરે છે અને ભગવાન પોતાનું વિશ્વરૂપ દર્શન દેખાડે છે અને એને જે જોવું હતું બધું જોઈ રહ્યો હતો ત્યારે હવે પોતે પણ થોડું ભયભીત થાય છે અને પોતે પણ ચિંતિત થાય છે. કારણ કે આવું પહેલા એને ક્યારેય જોયેલું ન હતું કે સાંભળેલું પણ ન હતું. આપણે માની લો કોઈક ચીજ એવી બહુ આશ્ચર્યજનક ચીજો આપણને જોવા જઈએ, આપણે પહેલા તો આપણને બહુ ઈચ્છા થાય કે ચાલો ને જોવા જઈએ, શું હશે શું નહીં હશે. પણ આપણે ક્યારેક જોવા જઈએ પછી થોડીક વાર જોયા પછી આપણને પણ છે ને થોડોક મનમાં સંતોષ આવી જાય અથવા તો થોડીક ધરપત આવી જાય, બસ ચાલો બહુ થઈ ગયું, હવે વધારે જોવાતું નથી. જેમ કે આપણે દાખલા રૂપે લઈએ, માની લો આપણે કોઈ બહુ મોટો એવો વોટરફોલ કે કંઈક આપણે લાઈવ વોલ્કેનો જોવા ગયા હોઈએ અને આપણે બહુ કુતૂહલતાપૂર્વક જોવા તો જઈએ, પણ ત્યાં ગયા પછી હવે આપણને પણ છે ને થોડી વાર પછી એમ લાગે કે ના ના આ બધું બહુ હવે નથી જોવાતું, ચાલો થઈ ગયું, મન ભરાઈ ગયું, આપણે નીકળીએ. હજી એક આપણે કોઈક એવો કે ને કે ઓન ધ સ્પોટ એવો કંઈક આપણે ઇન્સિડન્સ બની જાય, જેમ કે આપણે રસ્તા ચાલતા કોઈક એવી દુર્ઘટના સર્જાઈ જાય, આપણે જોઈએ કે ભાઈ કોઈક જાનવર કે કોઈક વ્યક્તિ એક્સિડન્ટમાં આવી ગયું, લોહી લુહાણ થઈ ગયું છે, તો આપણે એ દ્રશ્ય કેટલી વાર જોઈ શકીએ? આપણે તરત આંખો મીચી દઈએ, ઓહ આટલું આ કરુણા ભરેલું દ્રશ્ય માંથી જોવાતું નથી. ત્યારે અર્જુન પણ જે આ બધું જોઈ રહ્યો હતું, હવે એ પણ એવી રીતે પોતે ભયભીત થાય છે અને પોતાનું ધૈર્ય અને શાંતિ જાળવી શકતો નથી. હવે એટલા જ માટે આગળ ભગવાનને કહે છે ધૃતરાષ્ટ્રના બધા પુત્રો તથા પોતાના સર્વ સહાયક રાજાઓ સહિત તથા ભીષ્મ, દ્રોણ, કર્ણ તેમજ અમારા મુખ્ય યોદ્ધાઓ પણ આપના વિકરાળ મુખોમાં પ્રવેશી રહ્યા છે. હવે આ અર્જુન શું કામે વર્ણવે છે? કારણ કે ભગવાને અર્જુનને શું કીધું હતું કે તારે જે જોવું હોય તો અત્યારે અહીંયા જ જો, ભવિષ્ય અને વર્તમાન. હવે અર્જુન ત્યારે યુદ્ધ ભૂમિ ઉપર હતો અને આ રીતે બધું ત્યારે જોવે છે વિસ્મયજનક અને આશ્ચર્યજનક અને બધું તેજોમય. ત્યારે હવે એને કુતૂહલતા થાય ને, ઈચ્છા થાય ને કે ચાલ ભગવાને ભવિષ્ય બી જોવાનું કીધું છે, આમાં હું ભવિષ્ય બી જો. તો ભવિષ્ય એ જ્યારે જોવે છે તો આના દ્વારા આપણને પ્રસ્થાપિત થાય છે કે ભગવાનના એ વિશ્વરૂપ દર્શનમાં ભવિષ્ય પણ એ અર્જુન જોઈ રહ્યો હતો. કારણ કે એ શું જોવે છે
કે ભાઈ ભીષ્મ, દ્રોણ, કર્ણ આ બધા યોદ્ધાઓના પોતે નામ લે છે. શું કામે? કારણ કે આ બધા યોદ્ધાઓ પણ બહુ મોટા મહારથી હતા. અર્જુનને પણ એની સામે લડવા માટે કે ને કે લોઢાના ચણા ચાવવા જેવું કામ હતું. ભગવાન સાથે હતા એટલા માટે આપણે કહી શકીએ કે ભગવાન એને વિજય બનાવે છે અને આપણે યુદ્ધ ભૂમિ ઉપર પોતે લડી શકે છે. બાકી ડેફિનેટલી આપણે કહી શકીએ કે આ બધા મહારથીઓ જો ભેગા થાય અને એકબીજા સામે યુદ્ધ સર્જાય તો કેટલું મોટું આપણે કહીએ કે આપણે વિનાશ સર્જાય હતા તો શું થાય કોઈ કઈ કે ધારણા જ ન કરી શકે શું થવાનું હોય. એટલા માટે અર્જુન ભવિષ્યના રૂપમાં અહીંયા જોવે છે કે ભાઈ ભીષ્મ, દ્રોણ અને કર્ણ અને સાથે સાથે પોતાની સેનાના પણ ઘણા બધા એવા મહારથીઓ છે એ પણ એમાં યુદ્ધમાં માર્યા ગયા છે. અને તેમાંના કેટલાક મસ્તકોને તો હું આપણા દાંતોની વચ્ચે ચૂર્ણ થયેલા જોઈ રહ્યો છું. હવે આ અર્જુન કેવી રીતે વર્ણવે છે? કારણ કે જો ત્યારે યુદ્ધ ભૂમિ હતા. કોઈ બધા આપણે કહી શકીએ કે ભાઈ વન પીસમાં નોર્મલ ડેથ નો થાય. આપણે કોઈકના હાથ કપાઈ જાય, કોઈકના પગ કપાઈ જાય, કોઈકનું માથું કપાઈ જાય, કોઈકનું આપણે લોહી લોહાણ થઈ જાય, કોઈકના અલગ અલગ શરીરના અંગો કપાઈ જાય. એવી રીતે બધા કહે ને કે લોહી લોહાણ અવસ્થામાં જ્યારે ભગવાનના મુખમાં પ્રવેશી રહ્યા હતા એટલા માટે કહે છે કે ભાઈ દાંતોની વચ્ચે ચૂર્ણ થયેલા જોઈ રહ્યો છું. કારણ કે આપણે કહી શકીએ કે નોર્મલ અવસ્થામાં બધા મૃત્યુ નહોતા પામ્યા. યુદ્ધ ભૂમિમાં તો આપણે જાણીએ કેવી રીતે બધા લોકો, અને ત્યારે તો જે પ્રમાણે યુદ્ધ લડાતા કંઈક ને કંઈક બધાનું કોઈકને કપાઈ જાય અને એ પ્રમાણે મૃત્યુ પામે. પછી હવે આગળ કહે છે કે આની સરસ મજાની કમ્પેરિઝન વાપરીને અર્જુન કહે છે કે જેવી રીતે નદીઓના અનેક નીર સમુદ્રમાં પ્રવેશ કરે છે તેવી જ રીતે આ સર્વ મહાન યોદ્ધાઓ પણ આપણા પ્રજ્વલિત મુખોમાં પ્રવેશી કરી રહ્યા છે. કારણ કે આપણે જાણીએ છીએ કે 18 અક્ષરોની સેના બહુ મોટી સેના હતી. એ સેનાના સંદર્ભમાં આપણે ખાલી કહીએ ને સૈનિકો નહીં, પણ સાથે સાથે આપણે કહીએ કે ઘણા બધા પ્રાણીઓ પણ હતા. ઘોડા હતા, હાથી હતા, રથો હતા, બધું હતું. કેટલી બધી ચીજો બધી હતી. અને આ બધા જે છે ભગવાનના મુખમાં પ્રવેશી રહ્યા છે. તો એના સંદર્ભમાં કમ્પેરિઝન આપે છે કે જેમ આપણે જોઈને કે કોઈ પણ નદીનો પ્રવાહ આપણે બે જગ્યાએ બહુ પ્રચંડ પ્રવાહ હોય. એક તો શું એનું ઉદ્ગમ સ્થાન હોય ત્યારે, અને બીજું જ્યારે સાગરમાં મળતી હોય ત્યારે. તો આવી રીતે જ્યારે સાગરમાં મળતી હોય એવી રીતે નદીના પ્રવાહના સાથે કમ્પેર કરીને બધા જે મૃતદેહો જે છે એ ભગવાનના મુખમાં પ્રવેશી રહ્યા છે એવી રીતે અર્જુન વર્ણવે છે. હવે પછી 31મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણને એક ટાઈપનો પ્રશ્ન પૂછે છે કે હે દેવાધિદેવ, આવા ઉગ્ર રૂપધારી આપ કોણ છો? તે મને કૃપા કરીને કહો. હું આપને નમસ્કાર કરું છું. કૃપા કરી આપ મારી ઉપર પ્રસન્ન થાવો. આપ આદ્ય ભગવાન છો. હું આપના વિશે જાણવા ઈચ્છું છું, કારણ કે હું આપની આ લીલા પ્રવૃત્તિથી બાબતથી અજાણ છું. એટલે કે ડેફિનેટલી આવું વિશ્વરૂપ દર્શન અર્જુને પહેલા ક્યારે સાંભળ્યું બી નહોતું અને ક્યારે જોયું બી નહોતું. ખાલી કે એની ઈચ્છા માત્ર થઈ કે ભાઈ જો તમે આ ખાલી અંશ માત્રથી આ બધી ચીજ આટલા બધી જગ્યાએ તમારો વૈભવ છે અને તમારો ઐશ્વર્ય છે અને તમારું વિભૂતિ જે તમે વર્ણવ્યું, તો મને તમારું વિશ્વરૂપ દર્શન દેખાડો. પોતાની કુતૂહલતા અથવા જિજ્ઞાસા રૂપમાં એણે ભગવાનને જ્યારે વિનંતી કરી હતી અને ભગવાને જ્યારે આટલું મોટું વિશ્વરૂપ દર્શન પોતાનું દેખાડ્યું અને એમાં બધી ચીજો જ્યારે અર્જુન જોઈ રહ્યો હતો અને પહેલી વાર જોઈ રહ્યો હતો ત્યારે એને પણ ઘણો વિસ્મય જાગે છે, બહુ સરપ્રાઈઝ થાય છે, પોતાનો બેલેન્સ જાળવી નથી શકતો, પોતે ભયભીત થાય છે, ચિંતિત થાય છે. અને એવી રીતે હવે ભગવાનને પૂછે છે કે આપનું આ જે વિશ્વરૂપ દર્શન જે છે એ મને જે દેખાડીને આપ શું પ્રસ્થાપિત કરવા માંગો છો? આપનું આ કેવા ટાઈપનું રૂપ છે? અથવા તો આપની આ જે લીલા પ્રવૃત્તિ છે કઈ ટાઈપની છે? કારણ કે આની પહેલા તો મેં ક્યાંય સાંભળ્યું નથી, મેં ક્યાંય જોયું નથી. એટલે કે આવી રીતે ભગવાનને જ્યારે પ્રશ્ન કરે છે ત્યારે આ પછી ભગવાન અર્જુનને જવાબ આપે છે. તો 32મા શ્લોકમાં કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હું સર્વ વિશ્વનો મહાવિનાશ કરનારો કાળ છું. એટલે કે ભગવાન સમય બનીને આવેલા છે. આપણે જેમ પહેલો અધ્યાય લીધો હતો ત્યારે આપણે જાણ્યા હતા ને કે ભાઈ 5 પ્રકારના આપણે વિષયોનું ભગવદ્ ગીતામાંથી જ્ઞાન મળશે. એમાં એક કાળ હતો અથવા સમય હતો. તો થોડું ઘણું એના સંદર્ભમાં આપણે ચોથા અધ્યાયમાં જાણ્યું હતું કે આ ભગવદ્ ગીતા કેટલી જૂની છે અને સૌથી પહેલા ભગવાન શ્રી કૃષ્ણ ભગવદ્ ગીતાનું જ્ઞાન કોને આપ્યું હતું, પૃથ્વી ઉપર ભગવદ્ ગીતા ક્યારે આવી, એ બધી ચીજો આપણે જાણી હતી. અને અહીંયા ભગવાન આપણને પોતાના મુખેથી કહે છે કે આ જે છે હું અત્યારે કાળ બનીને આવેલું છે. એટલે કે આપણે જાણીએ છીએ કે કાળ અથવા સમય એવી ગતિ છે આપણે કે જે ભલભલાને આપણે ખાઈ જાય, ભૂલાવી દે ને બધું થાય. આપણે કહે છે ને કે સમય બડા બલવાન, સમયની આગળ બધાએ આપણે નમતું જોખવું પડે. તો એ સમય પણ શું છે? સમય પણ ભગવાનનું જ એક રૂપ છે. આપણે એ જ અહીંયા ભગવાન પોતે આપણને કહે છે કે અત્યારે હું કાળ બનીને આવેલો છું અને બધાનો વિનાશ કરવા આવેલો છું. ને કહે છે તમારા પાંડવોના સિવાય બંને પક્ષના તમામ યોદ્ધાઓ વિનાશ પામશે. એટલે કે આપણે જાણીએ છીએ કે કૌરવોના કંઈક અમુક ગયણા
જેમ કે અશ્વત્થામા છે, પછી આપણે કૃપાચાર્ય છે, એ જ લોકો જીવિત રહ્યા હતા અને પાંડવ પક્ષના બધા લોકો જીવિત રહ્યા હતા. આપણે કહી શકીએ કે પાંડવો બધા દ્રૌપદી, કારણ કે પાંડવના પુત્રો પણ ત્યારે એમાં માર્યા ગયા હતા અને પાંડવ પક્ષના વતી જે લોકો ઘણા બધા રાજાઓ લડ્યા હતા એ લોકો પણ બધા ઓલમોસ્ટ માર્યા ગયા હતા. આવી રીતે અમુક લોકો જ ખાલી પાંડવો, દ્રૌપદી રાણી અને આપણે અશ્વત્થામા અને કૃપાચાર્ય લોકો જેવા બચેલા રહ્યા હતા, બાકી બધાનો વિનાશ થયેલો હતો. તો આ પણ તો એક ભગવાનનો ઉદ્દેશ હતો ને. ભગવાને શું કીધું હતું કે ભાઈ દુષ્ટોનો વિનાશ કરવા હું પ્રગટ થાઉં છું. એટલે કે આ પણ ભગવાનનું એક કાર્ય હતું આપણે કહી શકીએ. અને એ કાર્યમાં ભગવાન કોકને કોકને નિમિત્ત બનાવે છે. એટલા માટે પછી હવે ભગવાન આપણને આગલા શ્લોકમાં કહે છે, 33મા શ્લોકમાં કહે છે કે માટે ઊઠ. કોને કહે છે? અર્જુનને. યુદ્ધ કરવા કટિબદ્ધ થા અને યશ અર્જિત કર. તારા શત્રુઓને જીતીને સમૃદ્ધ રાજ્ય ભોગવ. હવે આ કહીને ભગવાન શ્રી કૃષ્ણ આપણે કહી શકીએ કે આખા ભગવદ્ ગીતામાં એકમાત્ર પહેલી વાર આપણને કહે છે અર્જુનને કે ભાઈ આ યુદ્ધમાં તારો વિજય છે, નિશ્ચિત છે. આપણે અત્યાર સુધી ભગવાને અર્જુનને એમ ક્યાંય નથી કીધું. કર્મયોગના 2 અધ્યાય લીધા આપણે, 3જો અધ્યાય અને 5મો અધ્યાય, પણ ક્યાંય ભગવાને એમ નથી કીધું કે તારે તો ખાલી બસ યુદ્ધ લડવાનું છે, તારો વિજય નિશ્ચિત જ છે. ભગવાને જ્યારે જે જ્ઞાન આપવું હતું એ પ્રમાણે એ જ્ઞાનના સંદર્ભમાં એ જ સમજાવે છે. અને અહીંયા જ્યારે ભગવાન અર્જુનનો પ્રશ્ન આવે છે તો એ અર્જુનના પ્રશ્નના જવાબ રૂપે અહીંયા ભગવાન અર્જુનને કહે છે કે ભાઈ આ યુદ્ધમાં તો તું એક ખાલી નિમિત્ત માત્ર છો અને યુદ્ધ તારે લડવાનું છે અને યુદ્ધ જીતવાનો બી છું આપણે. એટલા માટે કહે છે કે તારા શત્રુઓને જીતીને સમૃદ્ધ રાજ્યને ભોગવ. મારી યોજના દ્વારા તો તેઓ બધા મૃત્યુ પામેલા જ છે અને હે સબ્યસાચી, તું તો યુદ્ધમાં નિમિત્ત માત્ર થવાનો છો. એટલે કે ભગવાન અર્જુનને નિમિત્ત બનાવે છે. આપણે કહી શકીએ કે પાંડવોને નિમિત્ત બનાવે છે. આપણે અલગ અલગ ભગવાનના જે કાર્યો હોય ને, આજે આપણે જોઈએ કે ભાઈ કોઈ પણ માણસ કોઈ કાર્ય કરતું હોય ને, આપણે માની લો બહુ સફળતા કે બહુ એને પ્રાપ્ત થાય તો ડેફિનેટલી એ પણ ભગવાન દ્વારા જ એને સામર્થ્ય પ્રાપ્ત થયેલું છે અને ભગવાને જે શક્તિ અને જ્ઞાન ને આવડત ને બધું આપેલું હોય જેથી કરીને કાર્ય સિદ્ધ થઈ શકે. કારણ કે ભગવાને શું કીધું હતું કે મનુષ્યમાં સામર્થ્ય હું છું. એટલે કે ભગવાન આવી રીતે કોકને છે ને નિમિત્ત બનાવતા હોય છે. પણ એના દ્વારા આપણે કોઈ રીતે આવી રીતે પોતાનો કર્તા ભાવ જો કેળવીએ તો એ આપણો વિનાશ સર્જે છે. એટલે કે આવી રીતે ભગવાન અર્જુનને સમજાવે છે કે તું ખાલી નિમિત્ત માત્ર છો, ઉભો થા, તારો યુદ્ધ કર, તારો સ્વધર્મ બજાવ, બાકી જે આગળ થવાનું છે એ બધું તું મારા ઉપર છોડી દે. એટલે કે આમ કહીને ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે. પછી કહે છે કે અર્જુને કહ્યું, હે ઋષિકેશ, આપના નામના શ્રવણથી જગત હર્ષ પામે છે અને એ રીતે બધા વ્યક્તિ લોકો આપના પ્રતિ અનુરક્ત થાય છે. સિદ્ધ પુરુષો આપને સાદર પ્રમાણ નમસ્કાર કરી રહ્યા છે. સિદ્ધ પુરુષો એટલે કે ભાઈ કોણ? તો કે ભાઈ જે બધા મોટા મોટા ઋષિ મુનિઓ, સંત પુરુષોને જે છે એ, અને સાથે સાથે બધા દેવી દેવતાઓનો પણ એમાં સમાવેશ થઈ જાય છે. અને આ રીતે જેમ અર્જુને કીધું હતું ને કે એમાં બધા લોકો વિસ્મય પામી રહ્યા છે અને ભયભીત પામી રહ્યા છે. તો વિસ્મય અને આપણે કોણ પામી રહ્યા હતા? તો કે દેવી દેવતાઓ માટે પણ આ પહેલી વાર આવી રીતે વિસ્મય દર્શન હતું. પણ એ લોકો સમજી શકતા હતા કે ભાઈ આ ભગવાન શ્રી કૃષ્ણનું જ વિશ્વરૂપ દર્શન છે. એટલા માટે એ લોકો નમસ્કાર કરી રહ્યા છે, ભગવાનની સ્તુતિ ગાઈ રહ્યા છે, ભગવાનના ગુણગાન ગાઈ રહ્યા છે. પણ જે અસુર લોકો છે એની હાલત શું છે? એ લોકો તો ભયભીત થાય એટલે કે છે, પરંતુ અસુરો ભયભીત છે અને તેઓ ચારે તરફ ભાગી રહ્યા છે. એ યોગ્ય જ થઈ રહ્યું છે. એટલે કે અસુર જે આપણે કહે ને કે ભગવાનને એક રૂપમાં વર્ણવે છે અને બધા લોક એટલે પાતાળ લોકથી લઈને ઉચ્ચતર લોક સુધી જયારે ભગવાનનું વિશ્વરૂપ દર્શન અર્જુન વર્ણવે છે તો પાતાળ લોકમાં પણ ભગવાનનું વિશ્વરૂપ, આંશિક વિશ્વરૂપ દર્શન, આખું વિશ્વરૂપ દર્શન આપણે ન કહી શકીએ કે પાતાળ લોકમાં બધાએ જોયું હશે, પણ આંશિક એટલે થોડું ઘણું અંશના રૂપમાં ભગવાનનું આવી રીતે વિશ્વરૂપ દર્શન જોયું હશે અને એના દ્વારા પણ એ લોકો પણ ભયભીત થાય છે. આટલું અંશના રૂપમાં જોઈ છતાં પણ એ લોકો પણ ભયભીત થાય છે. અને એવી રીતે અહીંયા અર્જુન વર્ણવે છે. હવે પછી આગળ કહે છે 37મા શ્લોકમાં, હે મહાત્મા, બ્રહ્માથી પણ શ્રેષ્ઠ આપ આદ્ય સ્રષ્ટા છો. આદ્ય એટલે કે આદિ, એટલે કે જેનો કોઈ પાછળનું કોઈ કારણ નથી હોતા, જેનો કોઈ આપણે સોર્સ ન ગોતી શકીએ. આદ્ય સ્રષ્ટા છે, સ્રષ્ટા એટલે સોર્સ. તો પછી તેઓ આપણે સાદર પ્રણામ કેમ ના કરે? એટલે કે દેવી દેવતાઓ પણ આપણે પ્રણામ કરે છે, આપની સ્તુતિ ગાય છે, ગુણગાન ગાય છે. હે અનંત, હે દેવેશ, હે જગન નિવાસ, આપ જ પરમ અવિનાશી સ્ત્રોત છો. એટલે કે આપ બધાના સ્ત્રોત અવિનાશી, એટલે કે ભગવાનનો અંત આવવાનો જ નથી. આપણે એવી રીતે ભગવાનને કહે છે કે આપ અવિનાશી બધાના સ્ત્રોત છો. જેમ ભગવાને કીધું ને કે હું જ અવિનાશી બીજ પ્રદાતા છું, એવી જ રીતે અવિનાશી બીજ છે અને અવિનાશી સ્ત્રોત છે. સર્વ કારણોના કારણરૂપ છું તથા આ ભૌતિક જગતથી પર છું. એટલે કે બધા કારણોની પાછળ ભગવાન જ રહેલા છે. આપણે હજી આગળ વર્ણવતા હવે કે છે,
હવે અર્જુન જે છે ભગવાન પાસે થોડી ક્ષમા યાચના માગે છે. તો 41 અને 42માં શ્લોકમાં કહે છે, આપને મારા મિત્ર તરીકે માનીને મેં હે કૃષ્ણ, હે યાદવ, હે સખા જેવી અવિચારી સંબોધનથી બોલાવ્યા છે. હવે અર્જુનને આ બધું લાગે છે કે ભાઈ મેં ભૂલ કરેલી છે, આ બધી મારી કે ને કે ગુનો હતો આપણે. એટલા માટે કે આમ જોવો તો અર્જુને કઈ ભૂલ તો કરેલી નહોતી, કારણ કે જો ભગવાનનું નામ જ કૃષ્ણ હતું, ભગવાન યાદવ કુળમાં હતા એટલા માટે એને યાદવ કહેવાતા હતા. ભગવાનનો સખા બી હતા, કારણ કે ભગવાન પણ અલગ અલગ જગ્યાએ ભગવદ્ ગીતામાં કહે છે ને કે તું મારો પ્રિય સખા છો, મિત્ર છો, મારો ભક્ત છો, એટલા માટે હું તને જ્ઞાન આપું છું. એટલે કે બંને મિત્ર બી હતા, મમ્મા ફઈના ભાઈ બી હતા આપણે. એટલે આમ જોવા જાવ તો અર્જુને કઈ ભૂલ નહોતી કરી. પણ હવે જયારે ભગવાનનું આ વિશ્વરૂપ દર્શન જયારે જોઈ લીધું કે ભગવાન આટલા મહાન ને આવી રીતે આમ છે, તો આ બધું જે મેં વર્ણવેલું હતું મારા જાણતા અજાણતા, એના માટે પોતાને ગિલ્ટી ફીલ માને છે. એટલે કે છે અવિચારી સંબોધનથી બોલાવ્યા છે, કારણ કે હું આપના મહિમાથી અજાણ હતો. મેં મૂર્ખામીથી કે પ્રેમવશ જે કંઈ કર્યું હોય તે માટે કૃપા કરી મને ક્ષમા કરો. ભગવાન પાસે ક્ષમા યાચના માગે છે. મેં ઘણીવાર વિનોદમાં, વિશ્રામના સમયે, સાથે સૂતી વખતે, સાથે બેઠા હોઈએ ત્યારે અથવા જમતી વેળા, તો કોઈ વાર એકલા, તો કોઈ વાર ઘણા મિત્રો વચ્ચે આપણો અનાદર કર્યો છે. કારણ કે બંને મામા ફઈના ભાઈ હતા, બંને સખા હતા, બંને વચ્ચે કે ને કે આવરો જવરો હતો જ આપણે. ઇવન આપણે ક્યારેક કહીએ કે થોડા ઘણા મિત્રો બધા ભેગા થયેલા હોય ત્યારે પણ શું છે, કોઈ એક પર્ટિક્યુલરની મિત્ર લોકો બધા મળીને કેવી ઠઠ્ઠા મસ્કરી કરતા હોય, કંઈક ને કંઈક એનો ટાંટીઓ ખેંચતા હોય, કંઈક ને કંઈક એની મજાક ઉડાડતા હોય. તો આવી રીતે એ લોકો પણ બધા મિત્રો બધા મળતા અને એવી રીતે એકબીજાની મસ્કરીને બધું કરતા હોય. એટલા માટે અર્જુન કહે છે કે આવી રીતે સાથે ઉઠતી બેસતી વખતે, ખાતી વખતે, સૂતી વખતે, કોઈકની સાથે અથવા એકલામાં મેં જે રીતે આપણે આવી રીતે બધા વચનો વાપર્યા છે અથવા આપનો અનાદર કર્યો છે, તો હે અચ્યુત, કૃપા કરી આપ મારા આ સર્વ અપરાધો ને ક્ષમા કરો. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ પોતે ક્ષમા યાચના માગે છે. હવે પછી આપણે જોઈએ તો ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ વર્ણવતા પોતે 45માં શ્લોકમાં કહે છે, મારા માટે અભૂતપૂર્વ એવા આપના આ વિશ્વરૂપ દર્શન કરીને હું આનંદ વિભોર થયો છું. કારણ કે અર્જુનને જોવાની ઈચ્છા હતી ને, એટલા જ માટે તો ભગવાનને વિનંતી કરે છે, ભગવાનને યાચિકા કરે છે, અને ભગવાનને દેખાડ્યું બી પણ વિશ્વરૂપ દર્શન. એટલા માટે એને ખુશી પણ થાય છે કે જો મારી વિનંતી રાખીને ભગવાને મને આ વિશ્વરૂપ દર્શન દેખાડ્યું, અથવા હું તો કેટલો નાનો છું અને ભગવાન કેટલા મોટા છે, તેમ છતાં પણ એમને મારી વિનંતી રાખીને મને આ પોતાનું વિશ્વરૂપ દર્શન દેખાડ્યું. એટલે કે પોતાની અંદરથી પોતે આનંદિત થાય છે. પણ સાથે સાથે તેની સાથે મારું મન ભયથી વિચલિત પણ થયું છે, કારણ કે આપણે સમજ્યા ને કે ભાઈ જ્યારે વિશ્વરૂપ દર્શન જોતો હતો અને બધું જે પહેલી વાર પોતે નિહાળતો હતો, એના ઘણા બધું વિસ્મયજનક અને આશ્ચર્યજનક, તેજોમય ને બધું લાગતું હતું. એટલે થોડો ઘણો પોતે વિચલિત થાય છે અને પોતાનો શારીરિક બેલેન્સ પોતે ત્યારે જાળવી શકતો નથી. એટલા માટે કહે છે, હે દેવેશ, હે જગદાધાર, આપ મારી ઉપર પ્રસન્ન થાઓ અને મને પુરુષોત્તમ પરમેશ્વર રૂપે આપના ભગવત રૂપના પુનઃ દર્શન આપો. એટલે કે હવે એને થાય છે કે બસ મેં ઘણું જોઈ લીધું, ધરાઈ ગયો વિશ્વરૂપ દર્શન જોઈને. હવે ફરીથી આપ મને આપના જે મારા મિત્ર છો એવી રીતે મને આપના દર્શન આપો, એવી રીતે ભગવાનને વિનંતી કરે છે. તો આના સંદર્ભમાં આપણે જોઈએ તો ભગવાનનું જે વિશ્વરૂપ દર્શન છે ને, એ શું છે ને, આપણે દાખલા રૂપે લઈએ. આપણે ત્યારે આપણે માની લ્યો ઘરમાં બાળક, માતા અને પિતા ને બધા હોય આપણે. હવે પિતા ડેઈલી ઓફિસે જતા હોય અને ક્યારેક શું ઓફિસમાં કંઈક એવી ઘટના બની ગઈ હોય કે માની લો એના એમ્પ્લોય લોકોએ કરેલું કામ ન કર્યું હોય, કાં તો ક્યાંક દિવસ બહુ ખરાબ ગયો હોય, બહુ સારું સેલ ન થયું હોય, અથવા તો કોઈકની પાસેથી પૈસા લેવાનો હોય, કેવું ભાઈ પૈસા નહીં આપવું, ઉઘરાણી નહીં થાય. આવી રીતે કેટલો આખા દિવસમાં આવી બધી અલગ અલગ ઘટનાઓ થાય તો એ માણસ કેટલો બધો વિચલિત હોય, કેટલો જ ગુસ્સામાં હોય, કેટલો ઓલાવાનો રીતે વર્તો હોય. અને એ જ ગુસ્સો લઈને જયારે ઘરે આવે અને ડેઈલી માની લો એ બાળક જેવા પપ્પા ઘરે આવે તરત પપ્પા પપ્પા કરીને દોડી જતો હોય. પણ આવી રીતે જયારે ગુસ્સે હોય ત્યારે તરત શું કે, આગો ખસ, હમણાં મને બોલાવતો નહીં, મને જરાય બતાવતો નહીં, હમણાં મારું જયારે મારો ગુસ્સો છે આમ છે તેમ છે કે ને. આ રીતે ભગવાનનું જે આ વિશ્વરૂપ દર્શન છે ને, આવું ગુસ્સામય રૂપ છે. આપણે ત્યારે ભગવાન ગુસ્સામાં હોય ને ત્યારે આવું વિશ્વરૂપ દર્શન નહીં હોય છે આપણે. કારણ કે ભગવાને શું કીધું, હું કાળ બનીને આવ્યો છું, બધાનો વિનાશ સર્જન કરવા આવ્યો છું. આ રીતે આપણે કહી શકીએ કે ડરાવનું રૂપ હોય છે ભગવાનનું વિશ્વરૂપ દર્શન. અને ભગવાનના જે ભક્તો હોય ને એને આપણે કહી શકીએ કે ભગવાનના વિશ્વરૂપ દર્શનમાં એટલો ઇન્ટરેસ્ટ ન હોય. એટલા જ માટે તો જો અર્જુન પણ અહીંયા ધરાઈ જાય છે ને. અર્જુન આપણે જાણીએ છીએ કે ભગવાનનો ભક્ત છે, ભગવાને પોતેના શબ્દોમાં જ કીધેલું છે કે મારો ભક્ત છે, એટલા માટે હું તને જ્ઞાન પ્રદાન કરું છું. એટલે કે અર્જુન પણ ભક્ત તરીકે ભગવાનના વિશ્વરૂપ દર્શન જોઈને થોડો ઘણો ડરી બી જાય છે અને ધરાઈ બી જાય છે કે ના બસ
થઈ ગયું, હવે મારે વધારે આ દર્શન નથી જોવા. મને તો મારા સરસ મજાના જે મારી સામે જે દ્વિભુજા રૂપમાં જે ભગવાન ઉભેલા હતા એ રૂપનું જ મારે દર્શન જોવું છે, મારા સખાના રૂપમાં જ મારે ભગવાનને જોવા છે. એટલે કે આવી રીતે એક ભક્ત તરીકે અર્જુન પણ ભગવાનને આવી રીતે ફરીથી વિનંતી કરે છે કે ના, તમે તમારા આપના પુનઃ દર્શન મને આપો જે રૂપમાં તમે પહેલા ઉભા હતા. હવે આવી રીતે જયારે અર્જુન કહે છે ત્યારે ભગવાન કહે છે કે તો 46મા શ્લોકમાં કહે છે કે હે વિશ્વરૂપ, હે 1000 ભુજાઓ વાળા પ્રભુ, હું આપના મુકુટધારી ચતુર્ભુજ સ્વરૂપના દર્શન કરવા ઈચ્છું છું. એટલે કે જો ભગવાન પોતાના વિશ્વરૂપ દર્શનમાંથી સીધા પોતાના મિત્રના રૂપમાં આવે એની પહેલા હજી એક એની ઈચ્છા થાય છે, હજી એક દરખાસ્ત મૂકે છે ભગવાન સમક્ષ કે ભાઈ આપના હું ચતુર્ભુજ રૂપે દર્શન કરવા ઈચ્છું છું, કે જેમાં આપ મસ્તકે મુકુટ અને આપની ભુજામાં શંખ, ચક્ર, ગદા તથા પદ્મ ધારણ કરો છો. તે જ રૂપના દર્શન કરવાની મને અભિલાષા છે. એટલે કે પોતાની એક બીજી ઈચ્છા હવે પ્રગટ કરે છે ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ વિશ્વરૂપ દર્શન જોયા પછી કે ભાઈ શેના દર્શન કરવા છે મારે, તો કે ભાઈ આપના ચતુર્ભુજ રૂપના દર્શન કરવા છે. અને ચતુર્ભુજ રૂપ દર્શન આપણે નોર્મલી કોના જોઈએ છે? વિષ્ણુના જોઈએ છે. આપણે જોઈએ ને કે ઘણી જગ્યાએ લક્ષ્મીનારાયણ મંદિર હોય અથવા લક્ષ્મી અને વિષ્ણુજીનું મંદિર હોય, તેમાં વિષ્ણુ આવી રીતે 4 હાથધારી હોય, જેમાં ચારેય હાથમાં અલગ અલગ રીતે શંખ, ચક્ર, પદ્મ, ગદા રહેલા હોય. તો આ જે છે આપણે વિષ્ણુનું સ્વરૂપ છે. અને આ વિષ્ણુનું સ્વરૂપ જે છે એ અર્જુનને હવે જોવાની ઈચ્છા થાય છે. અને આપણે અહીંયા છે ને આપણે થોડું ઘણું આપણે કોક લોકોને એવો મિસઅન્ડરસ્ટેન્ડિંગ હોય કે ભાઈ કૃષ્ણમાંથી વિષ્ણુ આવ્યા કે વિષ્ણુમાંથી કૃષ્ણ આવ્યા. તો આ શ્લોક દ્વારા જ્યારે ભગવાનને અર્જુન વિનંતી કરે છે કે હું આપનું ચતુર્ભુજ અથવા વિષ્ણુ સ્વરૂપ જોવા માંગુ છું, તો ભગવાન એ પણ દેખાડે છે. તો શું છે, આપણે આવા મિસકન્સેપ્શન અથવા મિસઅન્ડરસ્ટેન્ડિંગ હોય તો એ પણ દૂર થઈ જાય કે ભાઈ કૃષ્ણમાંથી જ વિષ્ણુ આવેલા છે. અને બાકી બધા જે 10 અવતાર તરીકે આપણે જાણીએ છીએ, 10 મુખ્ય અવતાર છે, એ પણ બધા જે છે ભગવાન શ્રી કૃષ્ણમાંથી જ આવેલા છે. વિષ્ણુમાંથી કૃષ્ણ નથી આવેલા, પણ કૃષ્ણમાંથી જ વિષ્ણુ અને કૃષ્ણના બધા 10 અવતારોને બધા આવેલા છે. તો 48મા શ્લોકમાં ભગવાન કહે છે કે હે કુરુવી શ્રેષ્ઠ, તારાથી પૂર્વ મારા આ વિશ્વરૂપ દર્શનને કોઈએ કદી જોયું નથી. એટલે કે ડેફિનેટલી ભગવાનનું વિશ્વરૂપ દર્શન આની પહેલા કોઈએ જોયું નહોતું. કારણ કે આ ભૌતિક જગતમાં મારા આ રૂપનું દર્શન ન તો વેદ ધ્યાનથી, કે ન તો યજ્ઞ કરવાથી, કે ન તો દાનથી, કે સત્કર્મ કરવાથી, અથવા ન તો કઠોર તપ કરવાથી પણ થઈ શકે છે. આપણે જાણીએ છીએ ને યજ્ઞના અલગ અલગ પ્રકાર છે. આપણે ગમે તેટલું વેદ ધ્યાન કરી લઈએ, ગમે તેટલા આપણે શાસ્ત્રોનું પઠન કરી લઈએ, પણ ભગવાનનું વિશ્વરૂપ દર્શન આપણને ન પ્રાપ્ત થાય. ગમે તેટલા યજ્ઞ કરી લઈએ, આપણા વેદોમાં જે બધા અલગ અલગ પ્રકારના જે બધા યજ્ઞો બતાવેલા છે, બધા યજ્ઞો કરી લઈએ તો પણ આપણને આવું વિશ્વરૂપ દર્શનના દર્શન ન થાય. ગમે તેટલું દાન આપી દઈએ, અથવા તો ગમે તેટલા સારા કાર્યો અથવા પુણ્ય કર્મ કરી લઈએ, અથવા તો ગમે તેટલી કઠોર સાધના અને તપસ્યા કરી લઈએ, અષ્ટાંગ યોગ ને બધું કરી લઈએ, તો પણ આ ભગવાનનું વિશ્વરૂપ દર્શન આપણને ક્યારેય જોવા ન મળે અને ક્યારેય નિહાળી ન શકીએ. આ રીતે ભગવાન વર્ણવે છે. હવે જે અર્જુનની જે ઈચ્છા હતી ભગવાનનું વિષ્ણુરૂપ દર્શન જોવાની, તો ભગવાન એ પણ દેખાડે છે. એટલે કે છે કે તું મારા આ ભયાનક રૂપ જોઈને અત્યંત વ્યથિત થયો છે તથા મૂંઝાઈ ગયો છે. એટલે કે ભગવાન જોવે છે કે ભાઈ અર્જુન પણ હવે ધરાઈ ગયો છે અને અર્જુન પણ થોડો વ્યથિત થયેલો છે, ભગવાનની ક્ષમા પણ માગે છે. એટલા માટે કહે છે કે આ વિશ્વરૂપ દર્શન જેનાથી તું હવે થોડો વિચલિત થયેલો છે, એ હવે ભલે સમાપ્ત થાય. એટલે કે ભગવાન પોતાનું હવે વિશ્વરૂપ દર્શન જે પ્રમાણે પોતે શરૂ કર્યું હતું એવી જ રીતે પોતે આટોપી બી લે છે આપણે. અને હે મારા ભક્ત, સર્વ વ્યથામાંથી તું મુક્ત થાય. એટલે કે ભગવાન ફરીથી અર્જુનને આશ્વાસન આપે છે કે તારે ચિંતા કરવાની જરૂર નથી. હવે તું શાંત મનથી તને ગમતા મારા સ્વરૂપનું દર્શન કરી શકે છે. અર્જુનને ત્યારે શેની જોવાની ઈચ્છા હતા? શું ગમતું દર્શન હતું? તો કે ભાઈ મારે આપનું ચતુર્ભુજ રૂપ દર્શન જોવું છે. એટલે કે ભગવાન એનું પોતાનું વિષ્ણુ રૂપ દર્શન અથવા તો શંખ, ચક્ર, પદ્મ, ગદાધારી વાળું ચતુર્ભુજ રૂપ દર્શન પણ અર્જુનને દેખાડે છે. એટલે કે આના સંદર્ભમાં આપણે સમજી શકીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણમાંથી જ વિષ્ણુ રૂપ આવેલું છે. અને હવે પછી ભગવાન 50મા શ્લોકમાં કહે છે, સંજય કહે છે, સંજય ધૃતરાષ્ટ્રને કહ્યું, અર્જુનને આ પ્રમાણે કહ્યા પછી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણે તેમનું અસલી ચતુર્ભુજ રૂપ પ્રગટ કર્યું. અત્યારે ભગવાન જ્યારે પણ પ્રગટ થાય છે ને ત્યારે ભગવાન એના મૂળ રૂપમાં પ્રગટ થાય છે. અને અસલી ચતુર્ભુજ મૂળ રૂપ એટલે કે શું? કે શંખ, ચક્ર, પદ્મ, ગદાધારી. તમને ખ્યાલ હોય તો આપણે 4થો અધ્યાય જ્યારે લીધેલો હતો, ભગવાન જ્યારે અવતરિત અને પ્રગટ થયા હતા ત્યારે એ જે આપણા કારાગૃહમાં પણ પ્રગટ થયા હતા, ત્યારે પણ ભગવાન આપણે પોતે વિષ્ણુ રૂપમાં પહેલા પ્રગટ થાય છે અથવા દર્શન આપે છે દેવકી માતા અને વસુદેવજીને. પછી જ્યારે દેવકી માતા કહે છે કે ભાઈ આપના બાળ રૂપમાં પ્રગટ થાવ, ત્યારે ભગવાન પોતાનું ચતુર્ભુજ રૂપ સમેટીને
નાના સરસ મજાના કનૈયાના બાળ રૂપમાં પોતે આવી જાય છે. એટલે કે છે અર્જુનને આ પ્રમાણે કહ્યા પછી પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ તેમનું અસલી ચતુર્ભુજ પ્રગટ થયું અને છેવટે પોતાના દ્વિભુજ રૂપ દર્શાવી ભયત્રસ્ત અર્જુનને ધૈર્ય વધાર્યું, એટલે કે અર્જુનને શાંત પાડ્યો. અને જે રીતે ઓરિજિનલ રૂપમાં પાછા હતા, એટલે કે એના સખાના રૂપમાં હતા, દ્વિભુજા રૂપમાં હતા, સરસ રીતે એવી રીતે ભગવાન ફરીથી અર્જુનની સામે જેવા હતા એવા જ પોતે પાછા પ્રગટ થઈ જાય છે. અને અર્જુનને ત્યારે આપણે કહી શકીએ કે જાનમાં જાન આવે છે, કારણ કે એને પોતાના મિત્ર ક્યાં વયા ગયા, પોતાના સખા ક્યાં વયા ગયા, આ વિશ્વરૂપ દર્શનમાં તો મને ક્યાં મારા મિત્ર દેખાતા જ નથી. એવી રીતે પોતે જયારે ભયભીત થાય છે અને હવે અર્જુનને જોઈને એનું ધૈર્ય આવે છે. હવે 54મા શ્લોકમાં ભગવાન કહે છે કે હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે કે જે રૂપમાં હું તારી સામે ઉભો છું. એટલે કે અર્જુન ભગવાનની સામે કે ભગવાન અર્જુનની સામે કેવી રીતે ઉભા હતા, તો કે દ્વિભુજા રૂપમાં. દ્વિભુજા રૂપમાં હતા. દ્વિભુજા રૂપમાંથી ભગવાને વિશ્વરૂપ દર્શન દેખાડ્યું, વિશ્વરૂપ દર્શનમાંથી ચતુર્ભુજ રૂપ દર્શન દેખાડ્યું, અને ચતુર્ભુજ રૂપમાંથી ફરીથી પાછા ઓરિજિનલ એટલે કે દ્વિભુજા રૂપમાં સરસ મજાના મુકુટધારી, મુરલીધારી, બંસીધારી, પીતાંબરધારી રૂપમાં આવી ગયા. અને આ રીતે ભગવાન કહે છે કે ભાઈ મારું આવું જો દર્શન જેને કરવું હોય એ કેવળ અને કેવળ મને ભક્તિ દ્વારા જ પ્રાપ્ત કરી શકે છે. કેવળ આ જ રીતે તું મારા વિશેના જ્ઞાનના રહસ્યોને પામી શકીશ. એટલે કે ભગવાનને જો આપણે પામવા હોય, ભગવાનને આપણે સમજવા હોય, ભગવાનને જાણવા હોય, તો ભગવાનને આપણે આકાર સહિત એટલે કે દ્વિભુજા રૂપમાં આપણે સરસ રીતે ભગવાનને પૂજીએ, ભગવાનને માનીએ, ભગવાનનો આપણે શ્રૃંગાર કરીએ, તો જ આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીએ. નિરાકાર, નિર્ગુણ અથવા નિર્વિશેષ રૂપમાં પણ આપણે ભગવાનને પ્રાપ્ત ન કરી શકીએ, કારણ કે અહીંયા ભગવાન આપણને એકદમ સ્પષ્ટ ભાષામાં કહે છે કેવળ આ જ રીતે તું મારા વિશેના જ્ઞાનના રહસ્યોને સમજી શકીશ. એટલે કે ભગવાનના વિશે સમજવું હોય તો પણ આપણે ભગવાનની આવી રીતે સ્તુતિ, ગુણગાન અને પ્રાર્થના કરીને જ આપણે સમજી શકીએ. એમની સેવા અને ભક્તિ કરીને જ આપણે એના વિશેના જ્ઞાન મેળવી શકીએ. ભગવાન આપણે નિરાકાર રૂપે સમજીએ અથવા એક પ્રકાશ અથવા ઉર્જાના રૂપમાં સમજીએ તો એમાં ભગવાન વિશેનું જ્ઞાન આપણને પૂરેપૂરું સમજવામાં આવે બી નહીં અને આપણે એને આપણી અંદર ઉતારી બી ન શકીએ. હવે પછી છેલ્લા શ્લોકમાં 55મા શ્લોકમાં ભગવાન કહે છે, હે પ્રિય અર્જુન, સકામ કર્મ તથા માનસિક તર્ક વિતર્કના સંસર્ગ દોષથી રહિત થઈને જે મારી શુદ્ધ ભક્તિમાં પરાયણ રહે છે, જે મારા માટે જ કર્મ કરે છે, એટલે કે શું નિષ્કામ ભાવે કર્મ કરે છે અને જે કાંઈ પણ કર્મ કરે છે ભગવાનને અર્પિત કરે છે. જેમ ભગવાને અત્યારે અર્જુનને શું કીધું, એક તું મારો એક નિમિત્ત માત્ર છો. હવે અર્જુન સમજી જાય કે આ યુદ્ધ હું મારા કારણે જીતો તો એ શું આપણે કહેવાય સારું કરીએ કહેવાય? ડેફિનેટલી નો જ કહેવાય ને, કારણ કે ભગવાને તો એને એક નિમિત્ત બનાવ્યો છે. તો આપણે પણ જે કાંઈ પણ કાર્ય કરતા હોય છે, આપણને જે સફળતા પ્રાપ્ત થતી હોય છે, આપણે સમજવાનું કે ભગવાનની આપણા ઉપર આ કૃપા થઈ છે, જેના દ્વારા આપણને આ સિદ્ધિ અથવા સફળતા પ્રાપ્ત થઈ છે, અથવા તો આપણે નિમિત્ત માત્ર ભગવાને આપણને બનાવ્યા છે. એટલા માટે કહે છે કે મારા માટે જ કર્મ કરે છે, જે મને જ જીવનનું પરમ ધ્યેય માને છે. એટલે કે આપણા મનુષ્ય જીવન તરીકે અલ્ટિમેટલી આપણું લક્ષ્ય શું, તો કે ભગવાનના ધામમાં જવું અને ભગવાનને પ્રાપ્ત કરવા અને જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી આપણે મુક્ત થવું, એ જ આપણા જીવનનું લક્ષ્ય છે. તો જે લોકો આવી રીતે નિષ્કામ ભાવે કર્મ કરે છે, ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થાય છે, પોતાના મનુષ્ય જીવનનું લક્ષ્ય જાણીને એ લક્ષ્ય પ્રતિ પોતે આગળ વધે છે અને કે છે અને જે જીવ માત્ર પ્રતિ મૈત્રી ભાવ રાખે છે, એટલે કે બધા જીવો પ્રત્યે આપણે કહી શકીએ કે પ્રેમ ભાવના અથવા તો સદભાવના, મનમાં કોઈ જાતની ઈર્ષ્યા નહીં, કોઈ જાતની વેરભાવ નહીં, કોઈ જાતનું આપણે કહી શકીએ કે એવી શંકા કુશંકા નહીં, કારણ કે માનસિક તર્ક વિતર્ક આ બધું શું થાય, આપણા મનમાં કંઈક ને કંઈક એવી શંકા કુશંકા જાગે, ભગવાને આમ કેમ કર્યું, એમ કેમ કર્યું, આવા કોઈ જાતના ઇફ એન્ડ બટ નહીં, કોઈ જાતના લોજિક નહીં, કાંઈ નહીં. અને આવી રીતે જ્યારે આપણે ભગવાનને કરીએ, પ્રાપ્ત કરવાની કોશિશ કરીએ, તો ભગવાન કહે છે કે તે નક્કી મને પામે છે. એટલે કે ડેફિનેટલી 100% આવી રીતે જો આપણે આપણા જીવનનું આચરણ કરીએ તો ભગવાનને આપણે પામી શકીએ છીએ. ભગવાનને પામવા આમ જોવા જઈએ તો ભગવાને આપણને અલગ અલગ ઘણા બધા રસ્તાઓ બતાવ્યા છે. આ રીતે રસ્તા ઉપર જો આપણે ચાલીએ તો ડેફિનેટલી ભગવાનને આપણે પામી શકીએ છીએ. તો અહીંયા આપણો 11મો અધ્યાય અથવા તો વિશ્વરૂપ દર્શન આપણે સંપૂર્ણ થાય છે. પાંચકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલ પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. ગઈકાલે આપણે પ્રશ્નોત્તરી નહોતા લઈ શક્યા, તો આજે કોઈને પ્રશ્ન હોય 10મા અને 11મા અધ્યાયના સંદર્ભમાં તો લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ રમેશ પ્રભુજી, હરે કૃષ્ણ કીર્તિ માતાજી.